બનાસકાંઠા જિલ્લાની બનાસ ડેરી હાલ દૂધ આવકથી છલકાઈ રહી છે. બનાસકાંઠા જિલ્લો હવે દૂધિયો તાલુકો બની ગયો છે. ખાસ કરીને શિયાળા ઋતુ દરમિયાન દૂધની આવકમાં વધારો થઈ જતો હોય છે. જો કે આ વર્ષે બનાસ ડેરીની દૈનિક આવક 82 લાખ સુધી પહોંચી ગઈ છે અને આ આંકડો આગામી સમય વધી પણ શકે છે. બનાસ ડેરીમાં સૌથી વધારે દૂધની આવક ધરાવતો તાલુકો ધાનેરા છે. હાલના સમયમાં ધાનેરા તાલુકામાં પણ 2 લાખ લીટર દૂધની આવક વધુ થઈ રહી છે. ધાનેરા બનાસ ડેરીના કર્મચારી અધિકારીઓ રોજના અલગ અલગ ગામોમાં વધી રહેલી દૂધની આવકને લઈ દૂધના ટેન્કર બાબતે રૂટો બનાવવાની વ્યવસ્થા કરતા જોવા મળી રહ્યા છે. ધાનેરા તાલુકામાં મોટા પ્રમાણમાં લોકો પશુપાલનના વ્યવસાય સાથે સંકળાયેલા છે અને પશુપાલનમાં અલગ અલગ જાતિની ગાયો તેમજ ભેંસો રાખી દૂધની આવક મેળવી રહ્યા છે. ધાનેરા તાલુકામાં દૂધાળા પશુઓની સંખ્યા અંદાજિત 1.5 લાખ જેટલી થાય છે, જેમાં 35,000 ભેંસ, 5,000 કાંકરેજી ગાય અને સૌથી વધારે સંકર ગાય HF છે, જેની સંખ્યા પણ 1 લાખથી વધુ છે. ધાનેરા તાલુકામાં HF ગાય વધુ દૂધ આપતી હોવાના લીધે ગાયોની સંખ્યા વધી રહી છે. ધાનેરા તાલુકામાં ધાખા ગામે રહેતા પશુપાલક ત્યાં દૂધ મંડળીના મંત્રી નાગાભાઈએ પોતાના ઘરે અલગ અલગ નસલની ગાયો રાખી દૂધની આવક મેળવી રહ્યા છે. પશુપાલક પાસે દૂધાળા 45 જેટલા પશુઓ છે અને દૈનિક આવક 700 લીટર જેટલી થાય છે, જેમાં હાલ શિયાળાની ઋતુ દરમિયાન 250 લીટર દૂધની આવક વધી છે. સારો ખોરાક અને પશુઓની સારી માવજતના લીધે દૂધની આવક વધી રહી છે. HF ગાયોને ગરમીની ઋતુ પસંદ નથી, જેથી ઉનાળા ઋતુ દરમિયાન દૂધની આવક ઓછી થતી હોય છે. ધાનેરા તાલુકાના મોટાભાગના તબેલામાં પંખા રાખવા પણ જરૂરી બની જાય છે. શિયાળાના ઋતુ દરમિયાન પશુ દૂધ વધારે કાઢે, ઉનાળામાં ગરમી હોય ત્યારે દૂધ ઓછો કાઢે. ફરે અમુક ગાયો ટકાવારી હોય ત્યારે ગરમીમાં દૂધ કાપી નાખતી હોય, અને ટકાવારી વધારે હોય એવો શિયાળામાં દૂધ વધારે આપતી હોય. અત્યારે એમના લીધે 25-30% વધારો થયો. તમારા પાસે કયા કયા પ્રકારની ગાયો છે? મારા પાસે હાલની પશુ એવા કે ભાઈ જયપુર રહી છે, ફરે નાસિકની એ ઓલા અમુક વાપડા હોય, બીજગન સારા મૂક્યા એ પણ હે મારા પાસે 10-15 ગાયો. અત્યારે પહેલેથી પશુઓને બીજગન મૂકતા એ પશુઓ 1 લીટર દૂધ આલતું. એરિયર એટલી હાલની તારીખમાં 10-12 લીટર દૂધ આલે. અત્યારે બીજગન સારા મૂકવાથી ઢોળી પણ સારી પેદા થાય. અને બીજું એવું હોય કે સારી રીતે હવે પહેરે મજૂરી કરતા હો તો સારી આવક મળે. કેટલી તમારે વધારો થયો લીટરમાં વાત? મારે હાલની તારીખમાં 6-7 લીટરથી ગાય દૂધ કરતી, એ પશુ હાલ 10-12 લીટર દૂધ કરે. શું કારણ છે અચાનક વધી જાય? એટલે સેવા અને શિયાળાનું ઋતુમાં ગરમી ઓછી હોય એટલે હોફ ઓછી કરે, અને ઉનાળામાં ગરમી વધારે હોય તો હોફ વધારે કરે, એને લીધે દૂધ કાપી નાખે. એકમાત્ર ધાનેરા તાલુકો દૈનિક બનાસ ડેરીને 11 લાખ લીટર દૂધની આવક આપી રહ્યો છે. ધાનેરા તાલુકાની 97 દૂધ મંડળી ઉપરથી બનાસ ડેરી સુધી દૂધ પહોંચાડવા માટે કુલ 38 દૂધના ટેન્કરનો ઉપયોગ થાય છે, જેમાં છેલ્લા એક માસ દરમિયાન દૂધની આવક વધતા ટેન્કરોમાં પણ વધારો થઈ રહ્યો છે. ધાનેરા તાલુકાના થાવર ગામમાં આવેલી દૂધ મંડળીમાં દૈનિક 15,000 લીટર દૂધની આવક વધી રહી છે. થાવર દૂધ મંડળીના ચેરમેન ઉમાભાઈ પટેલનું માનીએ તો આટલા બાદ પ્રથમવાર દૂધની આવક વધી રહી છે, જેથી જિલ્લાના પશુપાલકોને આવક પણ વધી છે. ગઈ સાલ કરતી આ સાલ અમારી દૂધ મંડળી થી થાવર દૂધ ઉત્પાદક સહકારી મંડળીમાં પર ડે 15,000 લીટર દૂધ વધારે આવે છે, જે ગઈસાલે આ સમયમાં 47-48 હજાર લીટર દૂધ આવતો હતો, આજે 61-62 હજાર લીટર દૂધ પર ડે આવે. અને બનાસ ડેરી પણ અમને નવીન રૂટ બનાવીને આપ્યો, પણ કોઈ દિવસે કોઈ તકલીફ પડવા દેતી નથી, પૂરેપૂરો અમને સપોર્ટ આપે. અને દૂધ આ સાલ દૂધ ગ્રાહકોએ બોર્ડ મેનેજમેન્ટ નવો આવ્યો એના પર પૂરેપૂરો વિશ્વાસ મૂકી અને ઉત્સાહ સાથે દૂધના ધંધામાં એકદમ વધારો હરણફાળ પડી. પશુપાલકોને કેટલો ફાયદો થઈ શકે આ દૂધ વધ્યું એમાં? પશુપાલકોનું તો જે 25% જેટલો એમાં બચત થાય પશુના ધંધામાં, એનાથી ભાવ વધારો વધારે મળે. ગઈસાલે વધારે ભાવ વધારો મળ્યો. અમારી મંડળી ગઈસાલ 39 રૂપિયા 2 પૈસા ભાવ વધારો આવ્યો હતો સંઘ અને અમારી મંડળી એ બંનેનો. આ વખતે માણસોને વિશ્વાસ છે કેટલામાં ભાવ વધારો આવશે, તો એના ઉત્સાહ લીધે માણસો દૂધ વધાર્યું હોય તો માણસોને સારું હોય. અચ્છા, ગત વર્ષોમાં આ વર્ષોમાં વધારો થઈ રહ્યો દૂધમાં? દૂધમાં ઘરાક દીધી, દૂધમાં ઘરાક ઉતર્યું એટલે તો દૂધ જ વધ્યું અમારે.